એ બહુ બેટા પાડો છૂટી ગયો છે તે મોજું પરો તું મોજ કરો. આ તો બહુ બેટા છે એટલે ને કે બીજી ચીક હોત ને તો ભૂખ ભેળો પગ ભાઈ નાખો તાનો મારા બાપની છોકન. કાકા મારે તમને એક વાત કહેવી છે. આણે તને માર્યો ઈ જ કેવું છે ને તારે હજુ માર્યો જ છે હશે પગ ભાગવાના છે મારા. હા ચૂપ રે હવે બાપ શું તારો પણ તમારા છે ભાગવાના કીધા છે એના ભાગવાના કીધા છે એટલે પણ બટી ઈ ભાઈ છે તારો આવું ના બોલાય એને. કાકા ભાઈ નહીં પણ ભાઈના નામે દુશ્મન છે દુશ્મન. હાલ લે હજુ લે બાયડી નો ઉપરાણો બાયડી તો મારો હારો ગુલામ થઈ ગયો છે ગુલામ. અલ્યા ચૂપ બીજણા ડખો શું છે ઈ કહો પેલા મને તમે. જો કાકા હું તમને કહી દઉં છું કે જો હું આની બાયડી જો આપણા ઘરમાં રહી ને તો હું આજે નહીં રહું કાલે નહીં રહું પાછો કહી દઉં છું તમને. જાતો રે ને કોણે તારા બાપે રોચ્યો છે તને પેલો બોધીને જાતો રે. હવે આ ઘર કોઈ તારા બાપનું નથી તે તું એને કાઢી મેલે પણ કાકા તમારું જ છે ઘર તો એટલે એમ કે આ ઘરમાં જે હું કહીશ ને એમ જ થશે પાછું. હવે એ તો બધી કાકા વાતું છે અંદર જેવલી ગુગલવાના જેવી બહુ બેઠી ને એનું કીધું જ બધું એડે છે. કાકા કહી દો એને કે મારી બાડીને ગુગલમણી નાખે ના કે એની વાંસુ ફોડી અને મોતી એનો સહમો પહેરી દઈશ પાછો કહી દઉં છું. હા તો કાકા તને ગુગલમાંનો કીધો એમાં શું થઈ ગયું. કાકા જો તમે આ ફેસલો કરી નાખો જો એની બાડી આપણા ઘરમાં રહેશે ને તો હું ટોપો ખાઈને મરી જઈશ પાછો. હવે બુઢા વાતે વાતે શું ટોપો ખાવાનું કરે કુકદાડો ઉંદર પડીએ ખાને તો ખબર પડે. જો કાકા તમારી એ મરી જાય ને તો પાર આવે મારતો ચમ નબળા તારે બધી જમીન હડપી લેવી છે એમ કરીને પૈસા હી પૈસા હોગા. જો કુકુબટી એ બધી વાત તું મેલ પડતી અને શું થયું છે ને એ તું મને બધું શાંતિથી કહે. સવારમાં હું ઉઠીને મેં એની જોડે ચા માજો ને તે મને કે હાથે બનાવીને પી લે હું કોઈ તારા બાપને કે નોકર નથી પણ તારે ચા પીવો તો સવારમાં મન ના કહેવાય મારો બનાવ્યો તો મારા ભેગો તારો બનાવી દો તમે હાથે બનાવ્યો તો સા. હવે બટી કરમમાં કુવાડો છોડ્યો છે તો હવે સહન તો કરવો પડશે ને તમારે. પણ કાકા તમે એને હારા છો એટલે તો બટી કોઈ કહેતો નથી હું એને ઈરી મને કહો કે એટલે હું તરત લીટ બોલાવતો નાહી જાઉં છું. હવે વહુની માર ખાતો કોઈ હારો તો ના લાગે ને. જો કાકા આપણે આવા ઘરમાં નથી રહેવું તું રે કે ના રે પણ મારે આ ઘરમાં નથી રહેવું બસ. કાકા બાયડી તો બોલે એના હાટે કોઈ ઘર ના તમારે છોડી દેવાનું હોય કોઈ તો તું બાયડીને છોડી મેલીશ બોલ. હારો બાયડીનો ગુલામ. કાકા હું તો એમ કહું છું કે મને જુવારું વાળી દોરું એટલે નોખો થઈ જાય. એટલે બુઢા પહેલો મને ચમ આવો વિચાર ના આવ્યો. હવે સાચી વાત કાકા હવે તમારી આલી તો બેટીને જુવારું એટલે એને ખબર પડે એટલે તું અમારા ભેગો રહીશ એમ ને. અબે નબળો કાકા તમે ખાલી એક વખત મારા લગ્ન કરાવી દો કોઈ દાડો તમને દુઃખી નહીં થવા દો. તો મારા હારા લગ્ન પહેલા બધા આવું જ કહેતા હોય છે પણ લગ્ન કરે એટલે બાપને તો કોઈ ગણતું નથી. એટલે આપણે હાલત ઊભો થાય ભાગ પાડવા છે જમીનના. હવે બાયડીની વહુથી રહેજી પડ્યો રે બૈરાના ખોળામાં એ મારી બાયડી નથી હું જ એની બાયડીથી જઉં છું શું કરું. જો હું ભાયડો ના હોત ને તો 1.5 કલાક મારતો લાજ ઉઠીને રોવાનું હતું.